હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી જ રેસીપી, જંગલી પાઉં સમોસાની રેસીપી। સમોસા અને વડાપાઉં તો તમે ખાતા જ હશો। આજે કંઈક નવું જ, એટલે કે જંગલી પાઉં સમોસા, જે તમે ક્યારેય ખાધા પણ નહીં હોય। આ જંગલી પાઉં સમોસા એટલા ટેસ્ટી બને છે કે તમે પિઝા બર્ગર ખાવાનું ભૂલી જશો। તો ચાલો એક નવા જ ટેસ્ટ સાથે જંગલી પાઉં સમોસા બનાવવાનું શરૂ કરીએ। જંગલી પાઉં સમોસા બનાવવા માટે મેં અહીંયા સમોસા લીધા છે। સમોસા અહીંયા ગરમ અને તાજા બનાવેલા છે। આ સમોસાની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને આઈ બટનમાં પણ આપેલી છે। તો હવે જંગલી પાઉં સમોસા બનાવી લઈએ। તો તેના માટે મેં અહીંયા પાઉં લીધા છે। પાઉં છે અહીંયા ફ્રેશ લેવાના છે। ડુંગળી સમારીને લીધી છે આ રીતની। કોબીને પણ મેં આ રીતે સમારી લીધી છે। આ રીતની મોટી સમારવાની છે। હવે પાઉં પર લગાડવા માટે પિઝા સોસ લીધો છે, રેડ ચીલી સોસ, ગ્રીન ચીલી સોસ, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, માયોનીઝ, ચીઝ અને બટર। હવે જંગલી પાઉં સમોસા બનાવી લઈએ। તો સૌથી પહેલાં પાઉંને કાપી લઈશું। તો આ રીતે પાઉંના બે ટુકડા કરીશું અને આ રીતે કાપી લઈશું વચ્ચેથી। હવે એના પર બટર લગાવીશું બંને બાજુ, પિઝા સોસ લગાવીશું। હવે એના પર રેડ ચીલી સોસ, ગ્રીન ચીલી સોસ અને સમારેલી ડુંગળી ઉપર રાખીશું। એના પર કાપેલી કોબી રાખીશું, ચીલી ફ્લેક્સ જે પ્રમાણે તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો, ચાટ મસાલો, માયોનીઝ, આ રીતે માયોનીઝને પાઉં ઉપર રાખીશું અને ઉપરથી આપણે ખમણેલું ચીઝ એડ કરીશું। હવે સમોસું બનાવેલું છે એના પર રાખીશું અને પેક કરીને આપણે પાઉંને ગ્રીલ કરીશું। જો તમારે ગ્રીલ ન કરવા હોય તો તમે તવા પર શેકીને પણ સર્વ કરી શકો। તો તમે જોઈ શકો છો આપણા જંગલી પાઉં સમોસા એકદમ સારી રીતે ગ્રીલ થઈ ગયા છે। તો આવી રીતે બધા પાઉં સમોસા બનાવી લઈએ અને ઉપરથી ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલો એડ કરીને ગરમા ગરમ જંગલી પાઉં સમોસાને સોસ સાથે સર્વ કરીશું। તો આ જંગલી પાઉં સમોસાની એકદમ નવી રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। થેન્ક યુ।